હેલો ગાઈસ, વેલકમ ટુ માય ચેનલ રોલ પ્રો ગેમિંગ. તમારું આ વિડીયોમાં સ્વાગત છે. જોતા રહેજો આ વિડીયોને, આગળ કેવી રીતના અમે બચીએ ને ચિકન લઈએ. તો તમે આ વિડીયો જોઈને જો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલશો. તમારા દોસ્તાર સાથે શેર કરીને મજા લેવો આ વિડીયોનું. અને આ વિડીયોમાં છે 30 ડે કોમેડીનું. તો ભાઈઓ, આજે આપણે કાં જ ગઈએ તો આપણે જોઈએ. આપણે પહેલાં જો આ સફરજન રાખી દઈએ બેગમાંથી, બધા કંઈ કામના હોય નહીં, ખાલી એમ લાખ્યા કરવાના હોય અહીંયા આવીને. તો હવે જોઈએ, આપણે રાજાભાઈને પૂછે કાં જ લઈ જઈએ આપણાને. તો ઓ રાજાભાઈ, બોલો તમે કાં લઈ જવાના આપણાને? હવે ઊભા રહે, કેવું નહીં, જલ્દી આવલા કેવલા. હા, તો મેપમાં જોઈને સારું. ટાપુ ટાપુ હો, તો ટાપુ જવાના આપણે. ફ્લેટ મળે, ફ્લેટ બહુ મજા નહીં. ટાપુ જવાના, ટાપુ. તો દોસ્તાર, આપણે અહીંયા કામાસ્કી આવું પડલું છે, કારણ કે બોટ જ નહીં મળી સારી. બોટ મળી જતા તો આપણે પહોંચી ગયેલા હતા અત્યારે ટાપુ પર. હવે કંઈ નહીં, અહીંયા લૂંટીએ, જો કંઈ મળે તો ઠીક. બોટિયાને મારીને લૂંટવું એ લોકોને. તો હવે જો તમે આ ગેમ પ્લે ને આગળ મળીએ આપણે ઝોનમાં, કેમ કે ઝોનમાં જવાનું આપણને 3000 મીટર આગળ જવાનું છે. એટલે 3000 મીટર એટલે તો 3 કિલોમીટર થાય. જો આપણે અહીંયાથી સ્ટેશન પહોંચી ગયા એટલી વારમાં. 3000 કિલોમીટર, 3000 કિલોમીટર કાં 3000 મીટર. એટલે હવે અહીંયા લૂંટતા છે. એકાદ બોટિયાટા મળે જ, તો એક બોટિયાટા આપણે મારી લીધો છે. તે તમને કહેવાનું ભૂલી ગયો મેં, ગાડીથી ઉડાડ નાખલો એ બોટિયાને આપણે. તો હવે જો તમે આમાં આગળ આપણને શું મળે, કેવા કેવા બોટિયા મળે આપણાને. તો દોસ્તાર, આપણે આવી તો ગયા અહીંયા, પણ આપણાને કંઈ મળેલું નથી. અહીંયા VSS ને શોટગન સિવાય કંઈ મળેલું નથી. તો હવે આપણે આગળ જોઈએ કે કંઈ મળે તો ઠીક, નહીં તો પછી અહીંયાથી નીકળવું પડે આપણે. એમાં બહુ આઘું જવાનું છે ઝોનમાં. આપણે અહીંયા એકલા જ છે, કોઈ એનિમી આવલા છે તો બહુ મારે જો. હવે જો અમે અહીંયા ટ્રીક કરું, જો આ ટ્રીક તમે કરી બતાવો. તમને બધાને ચેલેન્જ છે આખા પબજીમાં. આ ટ્રીક તમે કરી બતાવો ખાલી. ને જો નહીં થાય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મેં તમને તમારા માટે એક વિડીયો મૂકા સ્પેશિયલ એનો ટ્રીકનો જ ખાલી. A few moments later. તો દોસ્તાર, આપણે આવી ગયા અહીંયા ઝોનમાં ને આપણે હેલ્થ તો મારી લીધેલી છે. આ એકદમ ફૂલ કરી લીધી હેલ્થ, એટલે બૂસ્ટ થતી જ છે આપણી હેલ્થ. હવે જોઈએ આપણે આગળ ક્યાં ગઈએ. અહીંયા તો રેડ ઝોન છે કોચિંગ કેમાં. આપણા રોનીભાઈ પાછળ આવતો છે ને મેં અને વોરિયર હાથે જ છે અમે બે. તો અમે હવે જોઈએ ક્યાં ગઈએ. હવે આગળ તમે જોયા કરો આ વિડીયોને. કાટકા સાઈડ ઝોન આવવાનું લાગતું છે, એટલે તમે જોયા કરો આ વિડીયોમાં. બહુ મજા આવવાની છે. જો તમે જોયા જ કરજો આ વિડીયો, છેલ્લે સુધી જોજો. ચિકનની નટ થાય કે નહીં તે જોઈ લેજો ખાસ એકદમ. હવે આગળ ડ્રોપ છે ત્યાં અમે ગઈએ. હા, વોરિયર ભાઈ બી અમને એ જ કહેતો છે કે ડ્રોપ બાજુ જવાય. જોયો હવે ત્યાં એનિમી મળે તો ઠીક, નહીં તો હવે ડ્રોપ લૂંટીએ આપણે. ને જોયા ડ્રોપમાંથી આમ બોમ્બ મળે તો આપણો નસીબ. બહુ મજા આવે આમ મળી ગઈ તો. તમે જોયા કરો ખાલી, અમે મારીએ ને દે. તો હવે અહીંયા ડ્રોપ પાસે આવી ગયા આપણે. જોયો હવે અહીંયા છે કે નહીં. ઓ ભાઈ, એ તો એનિમી ભગાવ ઉપર, એ તો બહુ ભગાવી પડે. લા ભગાવ ભાઈ ભગાવ. અલા બહુ ભગાવી પડે. ઓ ભાઈ માર વોરિયર માર પછાડી માર. એ લોકોને આવવાની દેતો ભાઈ પછાડી. અલા બહુ માર ખાવા પડે. પેલા લોકો પછાડી જાવડા છે એકદમ પછાડી. રોની તો ટેબાટથી ફરીને આવજે. જો એ બાદ નહીં આવતો, નહીં તો પડે વચ્ચે જ તને ખાઈ જાય, હાથો જ ખાઈ જાય. રિવાઇવ કરવા નહીં આવા હે અમારથી તને, એટલે ફરીને જ આવજે. અમારી પછાડી ન આવતો. હજુ પીછો કરે આપણો તો મારવાનો. ચાલો જલ્દી ભાગ બગી ભાગ. અમારી ઇજ્જતનો સવાલ છે. ભાગ બગી भाग डरनो भाग बहुत भाग भाई, तेरे को भगाना, हमारे को बचाना. वो भाई पीछे यार, अरे भाग बगी भाग. આ લોકો તો પીછો જ નહીં છોડતા, બહુ પાછળ બહુ દોડાવતા દે. હું આ લોકોને અમને ભગાવો ભાગ ડરનો ભાગ. આજે જો અમે મરી ગયા ને તો તારા લીધે મરી જાઉં. ભાગ હજુ આ લોકો છોડ નહીં છોટા. બહુ ભગાવતા દે. હું આ લોકો તો આડું ખાઈને પાછળ પડલા છે આ લોકો. હલા હવે તો પેટ્રોલ પહોંચવાનું. હલા હટ, હલા મરી જવાના. ભાગ જલ્દી ભાગ. હું વોલિયર હું જતા રહ્યા. હા ચાલ બચ્ચા જતા રહ્યા. હા, રાજાભાઈ પાસે ગયા હવે. નહીં તો એ લોકો આવે તો આપણને ભૂત બનાવી દે. અહીંયા જ ભૂત બનાવી દે આપણું તો.
એક કે આમાં ઘોડી જ નહીં હોય. તો દોસ્તો આપણે બચી તો ગયેલા છે. હવે પેલા લોકો આડું ખાઈને પલ્લાવતા પણ એ લોકોનું પાડું બની ગયું એટલે એ લોકો જતા રહેલા છે. ભાંડું કેમ કે એ જેવા લોકોને લાગેલું કે આટલો અમે બધો ટીમ પાસે પીછો જવાના એટલે એ હવે લોકો આવે ભાગી એટલે ગયા મને અહીંયાથી. કે તો અમે આપણે બધા આખી રાજાભાઈ સ્કોડ પાસે આવી ભેગી ગયેલા છે થઈ ને ગઈ. આપણો રોનીભાઈ બી અહીંયા હા. આવતો જ છે. બરાબર. જોયા કરો મેં આનો આ આગળનો વિડીયો ઘોડી લઈ ભાઈ, બહુ ઘોડી, મજા આવે છે. ઘોડી. હવે અહીંયા એટલે રોનીભાઈ આવી ઘોડી. ગયો. ઓ ભાઈ હાય હાય હાય, આ તો ધુંબાઈની જેમ કુદાવતો દેખું રોનીભાઈ તો આપણો રોનીભાઈ ઓ ભાઈ કાર 98 આપની એ કેમ આપી દેમ તને રાજાભાઈ ને કાર 98 તમારી પાસે નથી મને ખબર છે. ઓ હેલ્થ કિટ તમે લઈ લીધી કાંઈ ગયો રોની હા કાર 98 લાખની લઈ લેમ. હા થેન્ક યુ દોસ્તાર આલે 3x બી તારા હારું મેં લાવલો છે સ્પેશિયલ. હા 7 ની એમો બી લેતો જાજે જરાક બધું તારા હારું લઈને જ આવલો છે મારી પાસે દોસ્તાર. મિની છે. બધું તું લેની એસ કર મોજ આ લીલા રેડ ઓય કર. રોની અલાવ છે યાર. ઈતા. હવે આગળ જોઈએ અત્યાર સુધીમાં તો 3 બોટિયા મારલા છે આપણે. તો હવે એનિમી હોડવા નીકળવાના આપણે અહીંયા આખી ટીમ તો ભેગી થઈ ગઈ. હવે આપણાને કોઈથી નહીં મરાશે. હવે ચિકન ડિનર પાક્કું જ છે અડધું પાક્કું જ છે આપણું. હવે આમાં તો પેટ્રોલ પટવાનું જ છે. આપણે બીજી બગી તો લેવી જ પડશે એટલે બીજી બગી હોડીએ. તો રાજાભાઈ આપણને કીધું કે તે બાજુ બગી છે તો તે બગી લઈને હવે આપણે આગળ જઈએ એ લોકો હાથે. પછાડી બી બગી હતી પણ આપણે હવે આ બગી લઈ લઈએ. કોઈને ખોટું નહીં લાગવું જોઈએ. ખાલી સ્કોપ જ નથી મળ્યો આપણાને 3x જ છે આપણી પાસે. તો આપણને બીજી બગી તો મળી ગઈ. હવે આપણે જોઈએ આગળ આપણી 1000 મળી જાય ને તો મજા આવી જાય આખી સ્કોડ હાથે થઈ જાય એટલે પછી આપણને કોઈ મારી નહીં શકે. કોઈ બી માઇકા લાલ ડોનું હોત હું કેમ નહીં હોય માર લે હું બધાને આપણે ફોલ લે હું બધાને. હવે ચાલો જોઈએ આગળ ટાર્ઝન મળે અહીં કેમ આગળ ટાર્ઝન છે. ચાલો ટાર્ઝન મળી જાય. ટાર્ઝન આપણે ધનનો છે આપણે ટાર્ઝન તો બહુ મારું આમાં બધા હાથે થઈ ગયા. ચાલો ભાઈ બે જાવ આમાં. ઓ ઠોઈકી કેમ ટાર્ઝન ને હટ યાર ઠોઈકી તમે તો જનાવર છે હાવ. ઓ ભાઈ સ્કીન તો જો આ રાજાભાઈની સ્કીન જ છે ભાઈ. A few inches later. તો દોસ્તાર આપણે આવી ગયા અહીંયા. જો અહીંયા તમને બહુ બધા લાકડા દેખાય. આ પબજીના 2 નંબરના લાકડા છે બધા. આપણા વનમાંથી જે ચોરી લાવે ને બધા ત્યાં 2 નંબરના રાખલા. હવે આ પબજીના 1ના રાખલા અહીંયા લાકડા ચાલો હવે એટલે હવે આગળ જઈએ. એનિમી મળે તો મજા આવી જશે મારવાની એ લોકોને. તો હવે જો અહીંયા બી તમને ટ્રીક બતામ પેલી યાહૂ જો આગળ એનિમી હોતા છે અમે અહીંયા. ઓ ભાઈ ફાયરિંગ થયેલી છે. હવે એ લોકોને પટાવવાના આપણે. ચાલો દેખાતો હું તો હારો ભાગી ગયો કંઈ નહીં બચી ગયો. હવે એનિમી તો હેડ કલાકલું છે. આપણે હવે આગળ ગઈએ. મેં આ બાજુથી જાઉં પહેલાં લોકો ખબર નહીં કાંથી જતા છે. આપણે જોયું આગળ એનિમી પાસે જ જવાના હોય તો ડાયરેક્ટ રસ જ મારવાના. આ બાજુ ડ્રોપ છે તે હવે ચેકઆઉટ કરતા કે એકવાર આવલા છે તો પછી જોતા જવાના. તો હવે આગળ ગઈએ. બંદૂક મૂકીને ભાગે ને તો બહુ ફાસ્ટમાં ભાગે જો આપણો માણસ. એટલે તમે ભાગતા હોય ને ઓપનમાં તો બંદૂક મૂકીને જ ભાગવાની. એ ત્યાં છે કોઈ દેખાતો તો નથી. હવે આગળ જવાય આપણાથી અહીંયા. બોમ્બ ડાલતા હું રોકો જોયો અહીંયા કોઈ દેખાય તો. ઓ ભાઈ પટ્ટી બચી ગયા. હવે અહીંયા આગળ માર્ક કરેલું છે ત્યાં અહીંયા ફોન કોણ હાલા કંપની મારા એની બેનનું. ચાલો હવે આગળ જોઈએ આપણે. બહુ મારતા છે એવું લાગતું છે આ લોકો તો. કઈ વાંધો નહીં. ઓ ભાઈ આપણા રાજાભાઈ નોક કરલો નહીં ભાઈ આપણા વોરિયર ભાઈ નોક કરલા તો ભાઈ કઈ નહીં કિલ આપી દીધો એ લોકોને આપણે. નહીં તો પછી આપણામાં કિલ આવટે આ કેમ કે આપણા બંડાએ મારલો એટલે હવે એનો જ કિલ જશે. કંઈ વાંધો નથી આપણાને. આપણા ટીમમાં કિલ આવે એટલે આપણે તો ખુશ. હવે આપણે તો લેબોરેટરી પર છે બંદા પ્લેયર્સ એને મારવાના. તો ભાઈઓ લેબોરેટરી પર બંદા છે. આબાદથી જવાના તો કંઈ નહીં ભાઈ આપણે આબાદથી ગઈએ. આ લોકોને ઘેરો મારને મસ્ત એકદમ ચક્રવ્યૂહમાં લઈને મારી આ લોકોને. મહાભારત તો બધા જ જોતા એટલે ચક્રવ્યૂહ બધાને ખબર હું આવે એટલે હવે મારે આ લોકોને ચક્રવ્યૂહમાં લઈને ચક્રવ્યૂહ આમ સ્ટાર્ટમ. ચાલો ભાઈ ચક્રવ્યૂહ આમ સ્ટાર્ટમ થઈ ગયેલું છે એટલે હવે આપણે મારવાના જ બધાને. મિની તો મારથી નહીં લવાય સોરી. મને નથી જોઈતી મિની તું લે લાખી દે તો લાખી દે કઈ નહીં પછી ખાલી 2x આપી દે ને મને 2x લેતા આવજો અહીંયા. બસ તમે અહીંયા ઉભરા કાંઈ નાખ્યા કરે. બસ અહીંયા 2x આપ મને 3x લઈ જા જોઈતો એ તો નથી આપવાનો જા તને. ચાલ તો હવે અમે આગળ ગઈએ. ભાઈ રાજાભાઈ તો બહુ આગળ નાખી ગયેલો છે. જો એકલા જ ભાગ્યા કરે. આ એકલા ભાગે પછી મરી જાય એમાં. તો તમે આ વિડીયો જોયા કરો. અમારો ચક્રવ્યૂહ અહીંયા બની ગયેલો છે. ચક્રવ્યૂહ બની ગયો ને હવે તમે જો આગળ ખાલી ચક્રવ્યૂહમાં પેલા લોકો એવા ફસતા છે ને અભિમન્યુ ફસાઈને મરેલો ને એવી રીતના આ લોકો મરે છે. હવે જો ખાલી ચક્રવ્યૂહમાં હવે અહીંયા તમે જો ખાલી આ લેબોરેટરી પર માણસ છે. હવે માર્ક કરેલા લોકો મારી અમે લેબોરેટરી વાળાને.
ઓ ભાઈ તો અહીંયાથી ભાગે તું પેલા માર ખાલે ડુડુમ બામ અલા ઈ આટલા મારે મર્યો જ નહીં હા ભાઈ આવું ઓ ભાઈ મારો મુજે મારો આટલો ઓ ભાઈ તું લે પેલા મારા ભાઈને નોક કરવાનો તું પેલા તો તને આખો ખાવા પછી મેં મારા ભાઈને રિવાય આપવા જવા કાં ગયો ભાઈ અલા તું અંદર હવે અહીંયા કવરમાં આવીને શું કરવાનું એકવાર ચક્કરમાં આવી ગયો ભાઈ તું ચાલ ભાઈ હવે તને રિવાય આપી દેમ કેટલી વારમાં પેલો આવી જ નહીં જાય તો સારું રિવાય આપી દે મારી પાસે જોઈ તો આપણા રાજભાઈનો બદલો લઈ લીધો છે આપણે અહીંયા રિવાય આપી દઈએ એટલે પેલા લોકો આવે એટલે પાછા બીજા ચક્રવ્યૂહમાં એ લોકોને ફસાવીને આ હીરો અહીંયાથી ઉપર સુપરમેન બનવાનો પહેલાં સુપરમેન અરે કંઈ વાંધો નહીં આપણા ટીમે તે કિલ ચોરી કરેલો છે કંઈ વાંધો તું અહીંયા સાંભળે ગાર્ડનમાં ફરતો છે ભાઈ તું મારી સાંભળે દોડવાનું હતું હે હવે અહીંયા આપણે હોડીએ કંઈ સ્કોપ બોપ મોટો ઓ ભાઈ સાઈડ સ્કોપ મોલાયેલો છે અહીંયા ફોરેક બી મળી ગયેલો છે 3x લાખી દઈએ અહીંયા હવે પિંક કિલર લઈ લઈએ પિંક કિલર કાંટા આપણું એ છે રેડ બુલ હવે આગળ ગઈએ રેડ બુલ મારને જરાક બેન્ડેજ સેલો ટાઈમ મારી દઈએ આપણે અહીંયા ઊભા રહીને પછી આગળ મારવા ગઈએ કેમ કે એ લોકો બહુ ઉલટા છે આગળ તમને સંભળાય તું જો હે અહીંયા સંભળાય તમને બરોબર છે સંભળાય આવી ગયો આપણે વર્ટિકલ આવી ગયેલું છે તો આગળ ગઈએ હવે આપણે અહીંયા પેટીમાં ઓ ભાઈ અહીંયા ઓમ મળી ગયેલી છે આપણને હવે તો જો તમે મારીએ આપણે ખાલી તમે જોયા કરો એટેક્સ ખાલી નહીં મળ્યો બાકી કંઈ નહીં હવે આપણા છે મળે લગભગ તો કોઈ બોલેલું તો છે કે એટેક્સ મળે એમ એટલે હા આપણા વોરિયર ભાઈ પાસે છે આપી દે આપણો ખાસ મિત્ર એટલે આપી દે એટેક્સ આપણને કેમ કે સ્નાઇપિંગ જ નહીં કરે ખબર આપણને એવો વેરી ગુડ રાજભાઈ આપણા માયરા તમે ઓ આખો ખાઈ ગયા વેરી ગુડ હજુ માર્ક કરજો અમે આવ્યા હતા હું ટીમાં માર્ક કરી નાખો હવે આપણે ગયા અહીંયા એ અંદર ડાયરેક્ટ 2x રાખી દઈએ જરાક એમ્ફોમાં નહીં રેડ ડોટ જ ચાલે આપણને તો એક તો સાઈડ સ્કોપ વાળા આ નવું લાવલા છે ને પબજી વાળા એમાં મજા નથી આવતી કેમ કે સ્કોપ ખોલે તેવું જ બાજુમાં કંઈ નવું અલગ દેખાવા લાગે એવું આ કેવી ના બચ્યો ભાઈ કંઈ વાંધો નહીં બચ તો હવે અમારે ગયો તો બી બચી ગયો કંઈ વાંધો નહીં પછી છેલ્લે તો મરવાનો છે અમારું ચિકન ડિનર છે હવે તો બાકી તમે ખાલી 3 જણા શું કરી લેવાના અમે 4 છે અહીંયા અમારો રોનીભાઈ એકલો તમને મારી ચૂક્યો 3 હવે સ્કોપની દિવાલ બનાવી દીધી હાલો તો હવે શું કરીએ અમે આગળ ગઈએ વળી બીજું તો હું આ કોણ છે આ પેન લઈને વ્હાઈટ પેન રાજભાઈ આપણા રાજભાઈ છે આ ભાઈ રાજભાઈ મોટા ભાઈ છે નહીં કંઈ કહેવાનું એને તો બહુ મારે નહીં તો ગુસ્સામાં એ રોનીને નોક કર્યો યાર એને રિવાય આપવા જવું પડશે વોરિયર છે કંઈ વાંધો નહીં ચાલો તું તાર રિવાય આપ મેં તમારી પાસે આવું અહીંયા એકાદ અહીંયા કોઈ દેખાતો તું મને જાણે મને મારી સાલા એ તો હવે તું ગયો હજો હવે માર ખા જાની પાછળ હંટાઈને એ અરે યાર બહુ આગળ મરાઈ ગયો હલા હટ કવરમાં જતો રહ્યો ભાઈ બાકી તારે મૂકતે ને એક એવો મૂકતે કે ભાઈ ત્યાં જતા ઘૂંટના પાર આવી જડે હવે આગળ ગયા આપણે આ લોકોને ઘેરો પાછો બીજો ચક્રવ્યૂહ બનાવવાના અહીંયા ચક્રવ્યૂહ બનાવીએ કે પછી ત્રિશુલ વ્યૂહ બનાવીએ બાહુબલી બનવાના આપણે ત્રિશુલ વ્યૂહ બનાવવાના ત્રિશુલ વ્યૂહ નવો વ્યૂહ લાવલા છે આપણે હવે અત્યારે જ ઉત્પન્ન થયેલો છે ત્રિશુલ વ્યૂહ આ બાજુ કોઈ છે એવું આપણા ભાઈઓએ કીધેલું છે એટલે આપણે અહીંયાથી આગળ ગઈએ મસ્ત મજા આવવાની છે ત્રિશુલ વ્યૂહમાં આપણે ઘેરો બનાવીને મારીએ આ લોકોને જોઈએ આગળ કોઈ દેખાય કે ત્યાં બી માર્ક કરેલું છે ત્યાં પહેલાં આપણે આમથી એકવાર ચેકઆઉટ કરી લઈએ કોઈ હોય તો અરે ભાઈ તું હંટાવાનો ભાઈ લે તું નોક થા કંઈ વાંધો નહીં આપણે રાજભાઈ તું કાં જોયા કરે ભાઈ તું જોઈ કાને તને તો પહેલાં આખો ખવાઈ ગયો ભાઈ તું આખો જ ચાલો ભાઈ રાજભાઈએ બી આપણો આખો કિલ લઈ લીધો છે એમનો હવે આપણે આગળ ગઈએ એક જ જણ રહેલો છે હવે બહુ મજા આવવાની અમારા રાજભાઈ જે છે ને તે સ્નાઈપર છે અમે પેસે એને સ્નાઈપર સારું જ લઈએ એટલી ખતરનાક કહે ને ડાયનામો મને ડાયનામો તો નહીં પણ ડાયનામોની જરાક આજુબાજુ આવી જાય ડાયનામો તો ભાઈ ભગવાન છે સ્નાઇપિંગનો એટલે એને તો કંઈ કહેવાય નહીં આપણાથી આપણે પોતે એનો ફેન એકદમ મોટા ફેન અહીંયા ભાઈ રોની બધા આગળ જતા રહ્યા છે આપણે પછાડી રહી ગયેલા છે તો હવે અહીંયા જોયા આગળ કાં હે એક હોઈ ગયેલો ઓ ભાઈ ચિકન ડીના મજા આવી ગઈ ટેન્શન તો ભાઈઓ તમને આ વિડીયો મજા આવલી હોય ને સાંભળવાની જોવાની તો લાઈક કરજો શેર કરજો આપણે જ MVP આવલા છે જોઈ લો તમે એટલે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ને શેર કરજો જ આ વિડીયોને લાઈક તો તમારે આપવી જ પડે કેમ કે હવે જો મેં ગાડી ફોડાને દે તમે જો ખાલી આ ગાડી અહીંયા કાં ગઈ ગાડી બૂમ